જય હિન્દ. ગુજ્જુફૂડની ચેનલમાં એક નવી રેસીપી સાથે તમારું સ્વાગત છે. આજની આપણી રેસીપી છે રાજગરાનો શીરો. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. અડધી વાટકી ખાંડ, કાચા દૂધમાં 5-6 કેસરના તાર પલાળ્યા છે, ડ્રાયફ્રૂટ્સ છે. ડ્રાયફ્રૂટ્સમાં તમને જે ગમે તમે લઈ શકો છો. ઇલાયચી પાવડર, રાજગરાનો લોટ છે 1 વાટકી, ઘી ગરમ થઈ જાય પછી તેમાં આપણે રાજગરાનો લોટ એડ કરીશું. લોટને બરાબર શેકાવા દેવાનો છે અને લોટ શેકાય ત્યાં સુધી પાણીને હળવું ગરમ કરી લેવાનું છે. બરાબર શેકાઈ જાય પછી પાણી એડ કરી લેશું. ત્યારબાદ ખાંડ પણ એડ કરી દેવી. વચ્ચે લોટને શેકતા રહેવાનું છે. બરાબર મિક્સ કરતા રહેવાનું છે. તેની સાથે સાથે કેસરવાળું દૂધ પણ એડ કરી દેવાનું છે. પાવડર પણ એડ કરી દઈશું. ઇલાયચી પાવડરથી ટેસ્ટ બહુ જ સરસ આવે છે. છેલ્લે ડ્રાયફ્રૂટ એડ કરીને ગાર્નિશિંગ કરી લેશું. આપણો રાજગરાનો શીરો. તો નવી રેસીપી સાથે ફરીથી મળીશું.